હેલો ડિયર સ્ટુડન્ટ્સ, હું નિશાંત કતીરા ફરીથી તમારું સ્વાગત કરું છું કતીરા ક્લાસીસમાં. આ વિડીયોમાં આપણે 6th ચેપ્ટર આઈ લવ યુ ટીચરનો સેકન્ડ પાર્ટ શીખવાના છીએ, જેમાં સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન સ્ટાર્ટ કરશું. ફર્સ્ટ પાર્ટમાં આપણે આ ચેપ્ટરની સમજૂતી મેળવી. કેટલો ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર હતો, બહુ પોઝિટિવ ચેપ્ટર હતો. ઘણું બધું શીખવા મળે, આપણને સમજવા મળે અને લાઈફમાં આગળ વધવાની ઘણી બધી ઇન્સ્પિરેશન આપણને મળે એવો ચેપ્ટર. આઈ હોપ કે તમે અગાઉનો વિડીયો જોયો હશે. ફર્સ્ટ પાર્ટ ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. અને હવે આ સેકન્ડ પાર્ટમાં સ્વાધ્યાય પોથીના સોલ્યુશનમાં આપણે કોમ્પ્રિહેન્શન એટલે કે ફકરામાંથી જવાબ શોધો અને ટ્રુ ફોલ્સ આ બે વસ્તુ શીખશું. અવાજ મારો થોડો બેસી ગયો છે એટલે જરાક અલગ આવશે, એડજસ્ટ કરજો થોડું. સૌથી પહેલા ટ્રુ ફોલ્સ. ટ્રુ ફોલ્સમાં 8 જ ટ્રુ ફોલ્સ છે, એટલે 8 સાચા પડવા જોઈએ. કમેન્ટ કરજો મને કેટલા સ્ટુડન્ટ્સના 8 સાચા પડે છે. બરોબર. હેલન કેલર વોઝ મ્યુટ એન્ડ ડેફ. હેલન કેલર મ્યુટ અને ડેફ હતા. ડેફ એટલે બહેરા, મ્યુટ એટલે અવાજ બંધ હોય અને મ્યુટ કહેવાય. ટીવી નો વોલ્યુમ મ્યુટ કરી નાખીએ ને. ફોલ્સ. ડેફ અને બ્લાઇન્ડ હતા અને સાથે ડમ્બ હતા. ઓકે, ડેફ એટલે બહેરું, બ્લાઇન્ડ એટલે અંધ અને ડમ્બ એટલે મૂંગું. તો આ સ્ટેટમેન્ટ ફોલ્સ છે. નેક્સ્ટ, મિસ સુલિવન વોઝ અ ટીચર ફોર ધ ડેફ એન્ડ બ્લાઇન્ડ. મિસ સુલિવન ડેફ અને બ્લાઇન્ડ ના ટીચર હતા. ટ્રુ. સ્ટોરી તમે વાંચી હશે, સમજી હશે તો બધા સાચા પડશે અને 3 માર્કના હોય છે બોર્ડની એક્ઝામ. ફર્સ્ટ વર્ડ ધેટ હેલન લર્ન્ટ વોઝ વોટર. પેલો શબ્દ વોટર શીખી હેલન. ફોલ્સ. શું શીખી હતી યાદ છે? ડોલ શીખી હતી, ઢીંગલી. મિસ સુલિવન સેટિસ્ફાઈડ હેલન્સ ક્યુરિયોસિટી. મિસ સુલિવને હેલનની જિજ્ઞાસા વૃત્તિને સંતોષી. ટ્રુ. ધ સેકન્ડ સ્ટેજ ઓફ લર્નિંગ વોઝ બેઝડ ઓન ફિંગર મૂવમેન્ટ. સેકન્ડ સ્ટેજ ફિંગર મૂવમેન્ટ ઉપર આધારિત હતો. ફોલ્સ. ટચ ઉપર આધારિત હતો. ખ્યાલ છે ને, સ્પર્શ ઉપર. પહેલો સ્ટેજ પણ ટચ ઉપર આધારિત, સેકન્ડ સ્ટેજ પણ ટચ ઉપર આધારિત. તો આ સ્ટેટમેન્ટ ફોલ્સ આવશે. એટ ધ રેડક્લિફ કોલેજ લેક્ચર્સ વર સ્પેલ્ડ ઇન્ટુ હેલન્સ પામ્સ. રેડક્લિફ કોલેજમાં લેક્ચર્સ હેલનની હથેળીમાં લખીને સમજાવવામાં આવતા. ટ્રુ. સેકન્ડ લાસ્ટ, હેલન કેલર કુડ નોટ કમ્પ્લીટ હર ગ્રેજ્યુએશન. તે પોતાનું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ ન કરી શકી. ફોલ્સ. કરી શકી. શેમાં કર્યું હતું યાદ છે? કઈ ડિગ્રી મેળવી હતી? BA ની, બેચલર ઓફ આર્ટ્સ ની ડિગ્રી એને મેળવી હતી. મિસ સુલિવન સેક્રિફાઇસ્ડ હર આઈસાઇટ ફોર હેલન. મિસ સુલિવને હેલન માટે પોતાની આંખની દ્રષ્ટિ ગુમાવી દીધી. ટ્રુ. ચલો, 8 ટ્રુ ફોલ્સ. કેટલા જણાના સાચા છે કમેન્ટમાં મને જણાવો. અને ત્યારબાદ આપણે કોમ્પ્રિહેન્શન સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. પણ એનાથી પહેલા આપણી એપ્લિકેશન કતીરા ક્લાસીસ ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ડાઉનલોડ કરી લો, જેની અંદર 10મા ધોરણનો ઇંગ્લિશનો કમ્પ્લીટ કોર્સ અવેલેબલ છે. ઘણું બધું શીખવા મળશે, જેમ કે ચેપ્ટર એક્સપ્લેનેશન, કોમ્પ્રિહેન્શન, ટ્રુ ફોલ્સ, શોર્ટ નોટ્સ, ફંક્શન, એક્ટિવ એન્ડ પેસિવ વોઇસ, ઇનડાયરેક્ટ સ્પીચ, ઈમેલ રાઇટિંગ, પેરેગ્રાફ રાઇટિંગ, પિક્ચર ડિસ્ક્રિપ્શન, સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન એન્ડ મચ મોર. હજુ તો ઘણા બધા ટોપિક છે, જેમ કે ડુ એઝ ડાયરેક્ટેડ છે, એડિટિંગ છે, કમ્પ્લીટ ધ સેન્ટેન્સ, મેચ ધ પેર. કેટલી એક્સરસાઇઝો, તમે થાકી જશો એક્સરસાઇઝ સોલ્વ કરીને. એટલી એક્સરસાઇઝ છે અને પરફેક્ટ તમારું ઇંગ્લિશ થઈ જશે. ઇંગ્લિશમાં જોરદાર માર્ક આવશે જો કોર્સ પરચેસ કરીને એમાંથી અભ્યાસ કરશો તો. દર વર્ષે ગુજરાતના હજારો વિદ્યાર્થીઓ પરચેસ કરે છે અને આ વર્ષે પણ ઘણા બધા સ્ટુડન્ટ્સ તમારી આસપાસના હોઈ શકે છે જેમણે ઓલરેડી પરચેસ કરી લીધું છે. તો તમે પણ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, પેરેન્ટ્સને પૂછી લો. 1 ટાઈમ પેમેન્ટ કરવાની છે, બહુ રીઝનેબલ પ્રાઇસ છે અને આખું વર્ષ તમે જોઈ શકશો. સમજ્યા? કોઈ પણ સમયે કોઈ પણ વિડીયો ગમે એટલી વાર જોઈ શકશો. તો એક્ઝામમાં બહુ ઉપયોગી થશે. જૂની એક્ઝામના અસાઇનમેન્ટના સોલ્યુશન પણ એમાં આપેલા છે. તો ઘણું બધું છે. જો તમારે ખરેખર ઇંગ્લિશ સુધારવું હોય, માર્ક તો મળશે જ, ઘણા માર્ક આવશે, પણ ઇંગ્લિશ પણ સુધરી જશે.
તમારા ફેમિલી મેમ્બર્સ પણ જો એ વિડીયો જોશે ને તો એમને પણ મજા આવશે. સમજ્યા? તો ઝડપથી બાય કરી લો ઇંગ્લિશનો કોર્સ કતિરા ક્લાસીસ એપ્લિકેશનમાં. અને હવે આપણે આગળ વધીએ નેક્સ્ટ ટોપિક કોમ્પ્રિહેન્શન એટલે કે ફકરામાંથી જવાબ શોધો. રીડ ધ એક્સ્ટ્રેક્ટ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. જો સૌથી પહેલા જ ક્લિયર કરી દઉં કે આ એક્સરસાઇઝ સોલ્વ કરાવવાનો મારો હેતુ એ નથી કે તમે વિડીયો જોઈ અને પોઝ કરી બેઠે બેઠા આન્સર સ્વાધ્યાય પોથીમાં લખીને સ્વાધ્યાય પોથી કમ્પ્લીટ કરો. કંઈક તમે શીખો એના માટે મેં આ વિડીયો બનાવ્યા છે, ઉતારો કરવા નથી બનાવ્યા. યુટ્યુબ પર ઘણા વિડીયો મળી જશે તમને સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના, પણ બધા ઉતારો કરો તમે એના માટે બનાવે છે. તમે જોઈ લેજો, ક્વેશ્ચન લખેલું હશે ને આન્સર પણ લખી નાખશે. જ્યારે હું તમારી જેમ જ તમે જાણે એક્ઝામમાં કેમ આન્સર લખો એવી રીતે હું તમારી સામે નજર સામે ઓન ધ સ્પોટ આન્સર લખીશ. એવું કોઈ નથી કરાવતા. બધા નવનીતમાંથી આઈ હોપ એવું બની શકે કે નવનીતમાંથી આન્સર લખી નાખે અને તમને વ્યૂઝ માટે વિડીયો બનાવી નાખે. તો આપણે એવું નથી કરવું. હું તમારી રીતે જ તમારી જેમ જ સોલ્વ કરીશ. તમે પણ એવી રીતે સોલ્વ કરો, શીખો, પ્રેક્ટિસ કરો. ક્યાં ચેન્જીસ કરવા પડે છે, ગ્રામરમાં શું ફેરફાર કરવું પડે છે, એ બધું શીખવવા માટે હું વિડીયો બનાવું છું. ઓકે, તો એ ખાસ ધ્યાન રાખજો. તમને ઉતારો કરવા માટે મેં આ વિડીયો બનાવ્યા નથી, તમને શીખવવા માટે ભણાવવા માટે મેં વિડીયો બનાવ્યા છે. સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા તમને ખ્યાલ છે શું કરવાનું? પેરેગ્રાફ રીડ કરી લેવાનું, જેથી કોન્ફિડન્સ આવી જાય કે આન્સર આપણને આરામથી મળી જશે. સમજ્યા? તો ભલે સમજાય ન સમજાય, આપણે સ્ટોરી ખબર છે એટલે સમજાઈ જ જશે. ઝડપથી પસાર થઈ જાઓ. હેલન કેલર became deaf and blind when she was very young. Since she was deaf, she did not learn to speak, so her parents were extremely worried. Then they found Miss Sullivan, a teacher for the deaf and blind. That changed Helen's life. વંચાઈ ગયું? સમજાણું ન સમજાણું ચિંતા ન કરો. Why were Helen's parents worried? હેલનના માતા પિતા શા માટે ચિંતિત હતા? તેથી તેના માતા પિતા ચિંતિત હતા. તેથી એટલે શેના માટે? શા કારણથી? તો હેલન was deaf, she did not learn to speak. હેલન deaf, deaf એટલે સાંભળી નથી શકતી, બહેરી હતી. તેથી તે બોલવાનું પણ શીખી ન શકી. એટલે એના માતા પિતા ચિંતિત હતા. તો આન્સર કેમ લખશું? ક્વેશ્ચન નો યુઝ કરો. હેલન્સ પેરેન્ટ્સ વર વરીડ બીકોઝ હેલન્સ પેરેન્ટ્સ વર વરીડ કારણ કે she was deaf because she was deaf, so તેથી she did not learn to speak. બાકી બધું બેઠે બેઠું જ લખવાનું છે. she did not learn to speak. બસ એટલું જ. અથવા આને તમે ચેન્જ અલગ રીતે પણ લખી શકો. હેલન was deaf, so she did not learn to speak, so that her parents were worried. એમ પણ ચાલે, આમ પણ ચાલે. ગમે એમ આપણને જે યાદ આવે એક્ઝામમાં એ રીતે લખવાનું. ગ્રામરની ભૂલ નહીં જોઈએ. એક સેન્ટેન્સને 2 અથવા 3 રીતે લખી શકાય, ચાલે, માર્ક મળે, કોઈ કાપી ન શકે. ઓકે, તો ચિંતા ન કરો, કોન્ફિડન્સ રાખો. નેક્સ્ટ, વોટ વોઝ મિસ સુલિવન? મિસ સુલિવન કોણ હતા? They found Miss Sullivan a teacher for deaf and blind. કયો મને આન્સર તમે લોકો? પૂરો જવાબ બોલો ગુજરાતીમાં. ઇંગ્લિશ તો પછીની વાત છે. પહેલા હંમેશા ગુજરાતી કરવાનું ને ગુજરાતીમાં આન્સર નક્કી કરી લેવાનું, પછી ઇંગ્લિશ તો થઈ જશે. મિસ સુલિવન કોણ હતા? તો મિસ સુલિવન was a teacher for the deaf and blind.
BLIND. Okay. चलो next paragraph. Second, I still remember that morning of the year 1887. I was just 7 years of age then. My teacher Anne Sullivan came to our house that day. Next day, she led me into her room and gave me a doll. I played with it for a while. Then Miss Sullivan made some finger movements on my palm. Palm એટલે હથેળી. It was an exciting experience. I got interested in that play and started imitating the movements she made with her finger. Imitate એટલે નકલ કરવી. When I finally succeeded in doing that correctly, I was thrilled. I didn't know that I was spelling doll. મને ખબર નથી કે હું ડોલ નું સ્પેલિંગ લખી રહી છું. મિસ સુલિવન મારી હથેળીમાં ડોલ લખ્યું અને મેં ટ્રાય કર્યું એમની નકલ કરવાનું. મેં પણ એવી રીતે લખવાનું ટ્રાય કરી અને છેવટે હું એમાં સફળ થઈ સાચું લખવામાં અને મને બહુ હું થ્રિલ્ડ થઈ ગઈ, મને બહુ મજા આવી ગઈ, એક્સાઇટેડ થઈ ગઈ. પણ મને ખબર નથી કે હું ડોલ લખી રહી છું. પછી ખબર પડી, ધીરે ધીરે દરરોજ શીખતી ગઈ. What did Miss Sullivan give Helen? What did Helen do with it? મિસ સુલિવને હેલનને શું આપ્યું? ડીડ એટલે ભૂતકાળ છે. જવાબ લખતી વખતે ડીડ શું કરવું પડશે? દૂર કરવું પડશે અને ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ કરવું પડશે. યાદ છે ને? What did Helen do with it? હેલન તેની સાથે શું કર્યું? તો આ રહ્યું જુઓ. મિસ સુલિવને એને એક ડોલ આપી અને તે એનાથી રમી. I played with it for a while. ચલો કયો મને આન્સર. મિસ સુલિવને હેલનને એક ડોલ આપી અને હેલન તેની સાથે થોડી વાર રમી. મિસ સુલિવન, સુલિવાન બોલો, સુલિવન બોલો. ગીવ નું શું થઈ જશે? ગેવ, કારણ કે ડીડ નીકળી ગયું એટલે ભૂતકાળનું રૂપ આવે. ગેવ હેલન અ ડોલ, DOLL, and Helen played with it for a while. કેટલું ઈઝી હતું. નેક્સ્ટ, what was an exciting experience for Helen? હેલન માટે એક્સાઇટિંગ એક્સપિરિયન્સ શું હતું? કયો મને ગોતીને. હેલન માટે એક્સાઇટિંગ એક્સપિરિયન્સ શું હતું? આ રહ્યું જુઓ. મિસ સુલિવન મેડ સમ ફિંગર મૂવમેન્ટ ઓન માય પામ. માયની જગ્યાએ હેલન આવી જશે. હેલન્સ પામ. ધેટ વોઝ એન એક્સાઇટિંગ એક્સપિરિયન્સ ફોર હેલન. બસ એટલું જ, બીજું કંઈ નથી. આ બેઠે બેઠું ઉપાડવાનું છે. મિસ સુલિવન made some finger movement on માયની જગ્યાએ હેલન કરવું પડશે. હેલનની હથેળી, તો એપોસ્ટ્રોફી એસ લાગશે. હેલન્સ પામ. that was an exciting experience for Helen. That was an exciting experience for Helen. કેટલું ઈઝી હતું. Why was Helen thrilled? હેલન શા માટે thrilled થઈ ગઈ? ખૂબ ખુશ થઈ ગઈ, excited થઈ ગઈ. આ રહ્યું જુઓ. I was thrilled. શા માટે? I finally succeeded in doing that correctly. શું correctly કરવામાં? તો I got interested in that play and started imitating the movement she made with her finger. જે મૂવમેન્ટ એન સુલિવન હેલનની હથેળીમાં કરતા હતા, સેમ એ જ મૂવમેન્ટ હેલન કરવામાં, નકલ કરવામાં સફળ થઈ અને એ પણ સાચી રીતે, કરેક્ટલી. ત્યારે હેલન થ્રિલ્ડ થઈ ગઈ. તો કેવી રીતે લખશું? થોડું ચેન્જીસ ઘણા બધા કરવા પડશે.
થઈ શકશે તમારા? બોલો તો જો. Helen was thrilled because she succeeded in doing that એટલે શું? In imitating the movements she made એટલે કે Anne Sullivan made with her finger correctly. બસ એમ આવશે. જો હું લખું છું, ટ્રાય કરજો. Helen was thrilled because she succeeded in doing that correctly ની જગ્યાએ in imitating the movements. In imitating, imitating the movements her teacher made. She made છે જુઓ. She made એટલે she એટલે કોણ? એના ટીચર. Her teacher made with her finger ની જરૂર નથી. correctly. બસ. Helen was thrilled because she succeeded in imitating the movement her teacher made correctly. પૂરું. મારો જવાબ અલગ હોઈ શકે છે કદાચ તમારા સ્કૂલ ટીચર કે ટ્યુશન ક્લાસના ટીચર્સથી, તો પણ સાચું છે, ભૂલ નથી. માર્ક 100% મળે. Which was the first word that Helen learned? સૌથી પહેલો શબ્દ હેલન કયો શીખી? આરી, ડોલ શીખી. બોલો, આ તો બહુ ઈઝી છે, થવું જોઈએ તમારાથી. Which was the first word that Helen learned? પ્રશ્નનો જ ઉપયોગ કરો જવાબ લખવા માટે. જરા ઝડપ કરો. The first word that Helen learned was doll. કેટલું easy. The first WORD word that Helen learned એટલે શીખી, was doll. સાચું હતું ને? ચલો નેક્સ્ટ પેરેગ્રાફ. 12 પેરેગ્રાફ છે, વિડીયો મોટો બનશે. જોઈએ કેટલા જણા ટકી શકે છે લાસ્ટ સુધી અને બને એટલા વધારે ક્વેશ્ચનના આન્સર કરેક્ટ રીતે આપી શકે છે. Some days later we were walking in our garden. Suddenly my teacher put my hand under the water tap. As the cool flow of water ran over one hand, she spilled water on my other palm. We played this game every day, touching different objects. It awakened my soul. I came to know that everything had a name. Now each name gave birth to a new thought. Every object I touched seemed to throb with life. I was connected with the world through all the words. What did the teacher suddenly do? ટીચરે ઓચિંતાનું શું કર્યું? ઓચિંતાનું ટીચરે શું કર્યું કયો મને? દેખાય જ છે પહેલી લાઈનમાં. Suddenly my teacher put my hand under the water tap. બસ એટલું ક આવશે, પણ ચેન્જીસ થશે હો. Suddenly the teacher, my નીકળી જશે, put my hand, my એટલે કોનો હાથ? હેલન નો હાથ. Helen's hand under the water tap. પાણીનો નળ. ટેપ એટલે નળ. કેટલું ઈઝી હતું. નેક્સ્ટ ક્વેશ્ચન. વોટ ડીડ ધ ટીચર ડુ ઓન હેલન્સ પામ? ટીચરે હેલનની હથેળીમાં શું કર્યું? As the cool flow of water ran over one hand, C ની જગ્યાએ the teacher થઈ જશે. The teacher spilled water on my એટલે હેલન, Helen's other palm. બસ આટલું જ આવશે. As the cool
flow of water ran over one hand C એટલે કે the teacher spelt water on my other palm, on Helen's other palm. Clear? Easy હતું, hard નતું. What awakened Helen's soul? Soul એટલે આત્મા. હેલનની આત્માને કોણે જગાડી દીધું? કોણે હેલનની આત્માને જગાડી દીધી? ચલો શોધો આન્સર. It awakened my soul. એનાથી મારી આત્મા જાગી ગઈ. એનાથી એટલે શેનાથી? શેનાથી? We played this game every day touching different objects. તો શું આવશે બોલો? Touching different objects every day and knowing their names, અને એમના નામ વિશે જાણ થવી, એનાથી એની આત્મા જાગી ગઈ. નવી વસ્તુ શીખવા મળી, એને દરેક વસ્તુના નામ હોય છે એને શીખવા મળી, એટલે એની આત્મા જાગી ગઈ. તો શું લખશું? Helen's soul was awakened. Was ની જરૂર નથી, ક્વેશ્ચન માં નથી એટલે. Helen's soul awakened by touching different objects. Touching different objects every day. Every day નહીં લખો તો ચાલશે. By touching different objects and knowing their names, અથવા identifying their names. Identify એટલે ઓળખવું, know એટલે જાણવું. કંઈ પણ લખી શકો, કોઈ પણ વર્બ યુઝ કરી શકો છો. ઓકે, પરફેક્ટ બેઠે બેઠું ઉપાડી શકીએ એમ નથી. પેરેગ્રાફમાંથી થોડું બનાવવું જ પડશે આપણે. સમજી શકો છો ને? Helen's soul awakened by touching different objects and knowing their names. બસ ઇનફ છે. હાઉ વોઝ હેલન કનેક્ટેડ વિથ ધ વર્લ્ડ? હેલન આખી દુનિયા સાથે કેવી રીતે કનેક્ટ થઈ શકી? લાસ્ટ લાઈન, આઈ વોઝ કનેક્ટેડ વિથ ધ વર્લ્ડ થ્રુ ઓલ ધ વર્ડ્સ. બસ બેઠે બેઠું આઈની જગ્યાએ હેલન લખી નાખો. હેલન વોઝ કનેક્ટેડ વિથ ધ વર્લ્ડ through all the words. બસ બેઠે બેઠું લઈ લીધું. તો જો કેટલાક બહુ ઈઝી હોય છે, કેટલાકમાં થોડું વિચારીને કામ કરવું પડે છે. બધા ટાઈપના હશે. આપણે તૈયાર રહેવાનું છે અને એના માટે કોન્ફિડન્સ જોઈશે. લેટ્સ મૂવ ટુ ધ નેક્સ્ટ પેરેગ્રાફ. Miss Sullivan used to take me to long walks every morning. I had a lot of questions to ask. I would write something on her palm and in turn she would talk into my palm as people talk into a baby's ear. My teacher satisfied my curiosity. Now everything around me was full of life, love and joy. How would Miss Sullivan and Helen communicate? Miss Sullivan અને હેલન કેવી રીતે કમ્યુનિકેટ એટલે કે વાતચીત કરતા? ઈઝી છે, બોલો. Miss Sullivan, are you Juo? When Helen write something on Miss Sullivan's palm and in turn she would talk into her palm. જો હું લખું છું પછી તમને એક્સપ્લેન કરું.
કેવી રીતે વાતચીત કરતા? તો હેલન બેઠે બેઠું જ લઈ લઈ. હેલન વુડ રાઇટ સમથિંગ ઓન હર પામ. ઓન હર પામ એટલે ઓન મિસ સુલિવન્સ પામ. એન સુલિવન પણ લખી શકો. એન્ડ ઇન ટર્ન she would talk અથવા રાઇટ પણ લખી શકો. talk into my એટલે કે હેલન્સ પામ as people. બેઠે બેઠું જ લખવાનું છે. talk into a baby's ear. ઇઝી હતું, કંઈ હાર્ડ નથી. Everything around Helen was full of life and joy because Helen ની આસપાસ બધું જ full of life અને joy હતું. બધું એને ગમતું હતું. શા માટે? કારણ કે શા માટે એને બધું ગમતું હતું? કારણ કે એના ટીચરે એની ક્યુરિયોસિટીને સેટિસ્ફાય કરી હતી. બીકોઝ એમાં આવશે કે નવા નવા શબ્દો શીખી હતી, એમાં આવશે. આ થોડું કોમ્પ્લિકેટેડ છે. એવરીથિંગ અરાઉન્ડ હેલન વોઝ ફૂલ ઓફ લાઈફ એન્ડ જોય. અત્યારે તો આ લખી નાખીએ પેરેગ્રાફમાં જે છે. બીકોઝ હર ટીચર had satisfied આવવું જોઈએ. had satisfied her curiosity. આ થોડું મને ડાઉટફુલ લાગે છે, જોવું પડશે. બરોબર, તમે પણ ચેક કરી લેજો કરેક્ટ છે કે રોંગ છે. જો રોંગ હોય તો સુધારી લેજો. ઓકે, નેક્સ્ટ. The second stage of learning was more difficult. It was also based on the sense of touch. Miss Sullivan would speak a word and ask me to touch her lips and throat slowly. I learned to speak through the movements of the lips and vibration in the throat. When I uttered my first word, it gave me a boundless delight. Now I started talking with my toys, stones, trees, and birds in the garden. I felt amazed and delighted when my sister ran to me when I called her, and my dog obeyed my commands. I was able to speak. It was a miracle. On what was the second stage of learning based? Second stage of learning સેના ઉપર આધારિત હતું? Second stage of learning was based on the sense of touch. કેટલું easy. The second stage of learning was based on the sense of touch. How did Helen learn to speak? Helen ને બોલતા કેવી રીતે આવડ્યું? તો આ રહ્યું જુઓ. I learned to speak through the movements of lips and the vibration in the throat. બેઠે બેઠું ઉપાડી લો. આઈ ની જગ્યાએ શું લખશો? હેલન. તો આ હું નથી લખતો. સેકન્ડ નો આન્સર આઈ ની જગ્યાએ શું આવી જશે? હેલન આવી જશે. ઓકે, બાકી બધું જેમ છે એમ બેઠે બેઠું લખવાનું છે. ટાઈમ બચાવીએ થોડું. નેક્સ્ટ ક્વેશ્ચન. હાઉ ડીડ ધ સેન્સ ઓફ ટચ હેલ્પ હેલન ઇન લર્નિંગ વર્ડ્સ? હેલન ને શબ્દો શીખવા માટે સેન્સ ઓફ ટચ કેવી રીતે હેલ્પ કર્યું? જુઓ, કેવી રીતે હેલ્પ કર્યું? તો એ જ આવશે આન્સર. એનાથી એ બોલતા શીખી ગઈ. સમજાણું? સેમ એ જ આન્સર આવશે થર્ડ નો પણ. How did sense of touch
help Helen in learning words. એ જ આવશે, બીજું કઈ મન નથી લાગતું આવે. સેમ આ જ આન્સર આવશે. The sense of touch helped Helen in learning words by નહીં, આ જેમ છે એમ લખી નાખો. Helen learned to speak. બેઠે બેઠું એ જ આવશે થર્ડમાં પણ. Through the movements. સેકન્ડ જે આન્સર હતું એ જ થર્ડમાં આવશે. movements of lips and vibration in the throat. મારા હિસાબે આ બંનેનો સેમ આન્સર આવવું જોઈએ. When was Helen delighted? હેલન બહુ જ ખુશ ક્યારે થઈ? તો જ્યારે પહેલો શબ્દ બોલી. When I uttered my first word, it gave me boundless delight. તો બસ બેઠે બેઠું લખી નાખી. કેમ લખશું બોલો? બે રીતે લખી શકાય. When Helen uttered her first word, it gave at that time Helen was delighted. એમ પણ લખી શકીએ. અથવા Helen was delighted when she uttered her first word. UTTERED. પહેલો શબ્દ બોલી ત્યારે તે ખૂબ ખુશ થઈ. What did Helen do after uttering the first word? પહેલો શબ્દ બોલ્યા બાદ હેલને શું કર્યું? તો now I started talking with my toys, stones, trees and birds in the garden. બેઠે બેઠું તો નહીં આવે, થોડો આનો યુઝ કરવો પડશે. After uttering the first word, Helen started talking with her toys stones, trees and birds in the garden. બસ. તો આ કોમ્પ્રિહેન્શન, આ પેરેગ્રાફ થોડો લેવલ વાળો મને લાગ્યો, કારણ કે આ સેકન્ડ ને થર્ડ જે આન્સર હતા ને એ સિમિલર હતા. ચલો નેક્સ્ટ 6th. When I studied seriously, it seemed more like play than work. જ્યારે હું સિરિયસલી અભ્યાસ કરતી ત્યારે મને એ ભણવા કરતા, કામ કરવા કરતા રમવા જેવું લાગતું. Whenever anything delighted or interested me, Miss Sullivan would talk about that as if she were a little girl herself. She taught subjects like science by making it so interesting that I remembered everything. What was unique about Miss Sullivan? Miss Sullivan માટે એની ખાસિયત શું હતી? યુનિક એટલે ખાસિયત. શોધો પેરેગ્રાફમાંથી. નાનકડો પેરેગ્રાફ છે. શું આવવો જોઈએ આન્સર? તમે લોકો કહો મને. તો એ એની સાથે વાતો કરતી ત્યારે પોતે પણ બાળક બની જતી, એના જેટલી જ. Whenever anything, બેઠે બેઠું આવશે. Whenever anything delighted or interested me એટલે હેલન, મિસ સુલિવન, ત્યારે એના વિશે મિસ સુલિવન would talk about that as if
she were a little girl herself. તો બેઠે બેઠું આપણે લઈ લીધું, એક ચેન્જ કર્યો, મી ની જગ્યાએ હેલન લખ્યું, બાકી બધું જેમ છે એમ. જ્યારે મને કોઈ વાતમાં, હેલનને કોઈ વાતમાં ખુશ થતી અથવા એને ઇન્ટરેસ્ટ પડતો, ત્યારે મિસ સુલિવન હેલન સાથે એ વિશે એવી રીતે વાત કરતી કે જાણે તે નાની બાળકી ન હોય, હેલન જેટલી જ ન હોય. ઇવન વેન હેલન સ્ટડીડ સિરિયસલી, વાક્ય પૂરું કરવાનું છે. ઇવન વેન આઈ ની જગ્યાએ હેલન સ્ટડીડ સિરિયસલી, ઇટ સીમ્ડ મોર લાઇક પ્લે ધેન વર્ક. બસ, તો આ સેકન્ડ નો આન્સર. બેઠે બેઠું લખવાનું છે, હું નથી લખતો. થર્ડ, વાય ડીડ હેલન રિમેમ્બર્ડ એવરીથિંગ શી વોઝ ટોટ. હેલનને જે કંઈ પણ શીખવવામાં આવતું તે તેને કેવી રીતે યાદ રહી જતું? શા માટે યાદ રહી જતું? વાય એટલે શા માટે? કારણ કે મિસ સુલિવન એને સાયન્સ જેવા વિષય એટલા ઇન્ટરેસ્ટથી ભણાવતા કે એને બધું યાદ રહી જતું. બેઠે બેઠું લખીએ, સી ની જગ્યાએ મિસ સુલિવન. મિસ સુલિવન taught subjects like science. બેઠે બેઠું જ લખવાનું છે, કોઈ ચેન્જ નથી કરવું આપણે. by making it so interesting. so ની જગ્યાએ very કરી નાખી. by making it very interesting that Helen remembered everything. કદાચ જવાબ અલગ હોઈ શકે નવનીતથી, તમારા સ્કૂલ ટીચરથી, ક્લાસ ટીચરથી, ટ્યુશન ટીચરથી, ઓકે, પણ સાચા છે, માર્ક મળે. અને બધું જ આમાંથી શોધીને આપણે કરીએ છીએ, ક્યાંય જોયા વગર, ઓન ધ સ્પોટ. ઓકે, ચલો નેક્સ્ટ પેરેગ્રાફ. ફાઇનલી માય ટીચર began teaching me to read. I first read raised letters and later on read with Braille. I learned to write with both ordinary as well as Braille typewriter. I was well on my path to becoming a well-educated person. I was provided all the possible opportunities to develop my abilities and I made the maximum use of them. મને જેટલી પણ તક મળી આગળ વધવાની, એ બધી તકોનો મેં ઉપયોગ કર્યો, ફાયદો ઉઠાવ્યો અને હું આગળ વધી શકી. તક બધાને મળે છે, આપણને ઘણી બધી તક મળે છે, પણ આપણે વેડફીએ છીએ. આપણામાંથી ઘણા બધા, કેટલાક એવા હોય છે કે જે તક પકડી લે છે, બરોબર, યુઝ કરી લે છે અને એનાથી એ આગળ વધી જાય છે. I developed great confidence and I even visited the President Cleveland at the White House. Why does Helen say that she was on the path of becoming a well-educated person? હેલન એમ શા માટે કહે છે કે તે એક વેલ એજ્યુકેટેડ પર્સન બનવાના રસ્તા ઉપર હતી? કારણ કે એને જેટલી તકો મળી હતી એ બધાનો એણે પૂરેપૂરો ઉપયોગ કર્યો હતો. એટલે એ એમ કહે છે કે તે એક વેલ એજ્યુકેટેડ પર્સન બનવાના રસ્તા ઉપર છે. તો ક્વેશ્ચનનો યુઝ કરીએ. હેલન, ક્વેશ્ચનમાં ડઝ છે, ડઝ નીકળી જાય અને ક્રિયાપદનું ત્રીજું રૂપ આવે, સોરી, ક્રિયાપદનું પાછળ એસ અથવા ઈએસ લાગે. હેલન સેઝ ધેટ she was on the path of becoming a well-educated person because, કારણ કે she made the maximum use, જો ચેન્જીસ કરવું પડશે, પાછળથી લખાશ. she made the maximum use of them એટલે કોણ? opportunities of
all the opportunities she had to develop her abilities. ફરીથી Helen says that she was on the path of becoming a well-educated person because she made the maximum use of all the opportunities to develop her abilities. થોડા ફેરફાર કરવા પડ્યા, બરોબર. ક્વેશ્ચનનો યુઝ કર્યો આન્સરની સ્ટાર્ટિંગ માટે, અને આ જે સેન્ટેન્સ હતો એને આપણે પહેલા પાછળથી લખ્યો અને પછી આગળની બધી આગળના શબ્દો લીધા. તો આ બધું પ્રેક્ટિસથી આવડે, એમ જ રાતોરાત ન આવડી જાય, અને એટલા માટે જ હું તમારી સામે બધા જ કોમ્પ્રિહેન્શન સોલ્વ કરું છું. સમજાય છે? વોટ શોઝ ધેટ હેલન વોઝ અ કોન્ફિડન્ટ પર્સન. હેલન બહુ કોન્ફિડન્ટ વ્યક્તિ હતી એમ શેના ઉપરથી ખબર પડે છે? તો એ વ્હાઇટ હાઉસમાં ગઈ પ્રેસિડેન્ટ ક્લીવલેન્ડને મળવા, એના ઉપરથી ખબર પડે છે કે તે બહુ કોન્ફિડન્ટ હતી. હેલન developed a great confidence and visited the President Cleveland at the White House. I ની જગ્યાએ હેલન આવી જશે, બરોબર. અહીં Helen developed a great confidence and even visited President Cleveland at the White House. તો આ છે સેકન્ડ નો આન્સર. એક ચેન્જ માત્ર I ની જગ્યાએ હેલન, બાકી બધું જેમ છે એમ. So I am not going to write. Moving to the next paragraph. In 1890, at the age of about 10, I moved to Perkins Institution. Here my teacher Anne Sullivan continued to teach me. I could make friends with other blind children here. My loneliness began to disappear and my progress of learning improved quite well. I learned Latin, German and arithmetic. Chalo, where did Helen move to in 1890? How old she was she? બેઠે બેઠું. In 1890, at the age of about 10, I ની જગ્યાએ શું આવી જશે? Helen moved to the Perkins Institution. તો આ છે ફર્સ્ટ નો આન્સર. ઓકે, અહીંથી અહીં સુધી હું નથી લખતો. Why did Helen's loneliness disappeared? Helen ની એકલતા કેવી રીતે ગુમ થઈ ગઈ? તો એણે ઘણા બધા બ્લાઇન્ડ ચિલ્ડ્રન સાથે ફ્રેન્ડશિપ કરી પર્કિન્સ ઇન્સ્ટિટ્યુશનમાં, એટલે એની એકલતા અદ્રશ્ય થઈ ગઈ. Helen's loneliness disappeared. did નીકળી જશે. disappear નો ભૂતકાળનું રૂપ. disappeared because she could make, અથવા she made પણ ચાલે. she could make, પણ આપણે પેરેગ્રાફમાં જેમ છે એમ જ લખી, કન્ફ્યુઝન ન થાય. because she could make friends with other blind children at Perkins Institution. there એટલે Perkins Institution. there નહીં ચાલે, Perkins Institution લખવું પડશે. What did Helen learn at Perkins Institution? શું શીખી? Helen learned Latin, German and arithmetic at Perkins Institution. I ની જગ્યાએ Helen આવી જશે ને અહીં અહીં લખવું પડશે at the Perkins Institution. ઓકે, તો આ તમારો થર્ડ નો આન્સર. બેઠે બેઠું, કોઈ ચેન્જ નહીં. Helen learned Latin, German and arithmetic at the Perkins Institution. બસ. Let's move to the next.
Ninth comprehension. In 1896, I moved on to the Cambridge School for Young Ladies in Massachusetts. This was really a great achievement for a lady like me who was blind, deaf, and could barely produce sounds for communication. I began writing poems and stories. Shortly before my examination, I lost my father. Although emotionally disturbed, I did my best in the examination. My teacher could not accompany me at the examination hall. There, a teacher spelled out the questions in my hand and I typed out the answers. When the result was declared, I was so full of joy to hear that I had passed all the subjects. થોડો મોટો પેરેગ્રાફ હતો પણ હોપફુલી ક્વેશ્ચનના આન્સર્સ ઇઝી હશે અને ઝડપથી મળશે. Why was moving to the Cambridge school a great achievement for Helen? કેમ્બ્રિજ સ્કૂલમાં જવું હેલન માટે ગ્રેટ અચીવમેન્ટ શા માટે હતી? કારણ કે અહીંથી જ આવશે. This was really a great achievement for a lady like me who was blind, deaf and could barely produce sounds for communication. એટલે ચલો લખી નાખીએ. ક્વેશ્ચનનો યુઝ કરીએ. Moving to the Cambridge school was a great achievement, ACHIEVED, for Helen because કારણ કે because she was blind, કારણ કે તે અંધ હતી, deaf બહેરી હતી, and could barely produce sounds for communication. અને વાત કરવા માટે ભાગ્યે જ અવાજ કાઢી શકતી હતી. આપણી જેમ ઇઝીલી નથી બોલી શકતી. ઇઝીલી તો ન જ બોલી શકે, ધીરે ધીરે બોલતી હશે કે ઓછું આપણને સમજાય એવી રીતે બોલતી હશે, પણ ટ્રાય કરતી હતી, બહુ મહેનત કરતી હતી એમ આપણે માની શકીએ. ચલો નેક્સ્ટ. Why was Helen disturbed before the exam? એક્ઝામ થી પહેલા હેલન ડિસ્ટર્બ શા માટે થઈ ગઈ? કારણ કે એના પિતા ઓફ થઈ ગયા હતા, એક્સપાયર થઈ ગયા હતા, એટલે તે ડિસ્ટર્બ થઈ ગઈ. બરોબર. હેલન વોઝ ડિસ્ટર્બ્ડ બિફોર ધ એક્ઝામ બીકોઝ ક્યાં હતું? બીકોઝ she lost her father. Helen was disturbed before the exam because કારણ કે she lost her father. તેણીએ તેના પિતા ગુમાવ્યા હતા, જેમણે એના માટે આટલું બધું કર્યું, એના માતા પિતાએ, અને એ પિતા એને ગુમાવ્યા એ પણ એક્ઝામ થી પહેલા, એટલે થોડી ડિસ્ટર્બ હતી. થોડી નહીં, બહુ ડિસ્ટર્બ હતી. છતાં એણે એક્ઝામ આપી, પાસ થઈ, સારું રિઝલ્ટ મેળવ્યું, ગ્રેજ્યુએશન એનું કમ્પ્લીટ થયું, ડિગ્રી એણે મેળવી BA ની. બહુ મોટી અચીવમેન્ટ કહેવાય. આજે પણ ઘણા સ્ટુડન્ટ્સ કોલેજ જાય તો છે પણ વચ્ચેથી જ મૂકી દે છે, કારણ કે પાસ જ નથી કરી શકતા. કેટી આવે છે, ફર્સ્ટ સેમ, સેકન્ડ સેમ, આ 6 સેમ હોય, બધા સેમમાં પાસ થઈએ ત્યારે ડિગ્રી મળે, નથી થઈ શકતા. જ્યારે આ સ્ટુડન્ટ હેલન કેલર, આટલી બધી એને કુદરતી આપત્તિઓ આવી છતાં એ ગ્રેજ્યુએટ થઈ. હાઉ ડીડ હેલન અપિયર ફોર હર એક્ઝામ? કેવી રીતે એક્ઝામ માટે અપિયર થઈ? કેવી રીતે અપિયર થઈ? તો
A teacher spelled out the questions in Helen's hand and she typed out the answers. આવી રીતે એ એક્ઝામ માટે અપિયર થઈ. In exam, a teacher, પરીક્ષામાં, spelled out the questions, એની હથેળીમાં લખતા, spelled out the questions and in her hand and she typed out the answer. Her એટલે કોના? હેલન ના. In Helen's hand and she typed out the answers. બસ આ છે આપણું આન્સર. ઓકે. ઇન એક્ઝામ એક શિક્ષક તેના હાથમાં પ્રશ્ન સ્પેલ કરતા એટલે કે લખતા અને તે એના જવાબ ટાઈપ કરતી. હેલન વોઝ ફૂલ ઓફ જોય બીકોઝ, વાક્ય પૂરું કરવાનું છે. હેલન બહુ ખુશ હતી કારણ કે આઈ વોઝ ફૂલ ઓફ જોય because she had passed all the subjects. Because she had passed all the subjects. બધા વિષયમાં પાસ થઈ ગઈ હતી એટલે તે ખૂબ ખુશ હતી. બસ બહુ ઈઝી હતું આ તો. લેટ્સ મૂવ ટુ ધ નેક્સ્ટ પેરેગ્રાફ. 10, 11, 12 હજુ 3 છે. I remember my first day at the Radcliffe College in 1900. I knew there were challenges in my way, but I was eager to overcome them. The professors looked far away as if they were speaking through a telephone. The lectures were spelled into my palms as rapidly as possible. I would note down whatever I remembered when I went back home. What shows that Helen was determined to study at the college? હેલન કોલેજમાં ભણવા માટે દ્રઢ નિશ્ચયી હતી એમ શેનાથી ખબર પડે છે? તો હેલન knew there were challenges in her way, but she was eager to overcome them. This shows that Helen was determined to study at the college. બસ એમ લખવું પડશે. I ની જગ્યાએ હેલન. હેલન knew there were challenges in her way, but she was eager to overcome them. આ વાક્યથી this shows that Helen was determined to study at the college. વાક્ય થોડું, જવાબ થોડું મોટો છે પણ બેઠે બેઠું લખવાનું હતું. કોઈ ચેન્જ નથી કરવાનું. માત્ર આઈ ની જગ્યાએ હેલન લખવાનું હતું. એના સિવાય કંઈ નથી. હાઉ ડીડ હેલન સ્ટડી એટ રેડક્લિફ કોલેજ? રેડક્લિફ કોલેજમાં હેલનને કેવી રીતે ભણાવવામાં આવતું? આવું એટલે કેવી રીતે? તો આ રહ્યું. The lectures were spelled out into Helen's palm as rapidly as possible and she would note down whatever she remembered when she went back home. At the Radcliffe College, આવી રીતે સ્ટાર્ટિંગ થશે. Radcliffe કોલેજમાં the lectures were spelled into Helen's
palms as rapidly as possible and I would, she would note down એટલે લખી લેતી whatever I remembered, she remembered when she went back home. મોટા મોટા આન્સર છે પણ ઈઝી છે બહુ, ક્યાંય કોઈ પ્રોબ્લેમ થાય એવું નથી. આગળ વધીએ. ચલો નેક્સ્ટ. On 28th June 1904, I graduated from the Radcliffe College. I felt proud that I became the first deaf-blind person to earn a Bachelor of Arts degree. I began to feel that I must educate people on ways to help the blind. My prime goal in my life was to spread awareness regarding the poor, neglected state of the blind, their innate abilities, and their inspiration. I had to raise funds not only to sustain a living for myself, but also to start projects to remove darkness and miseries from the lives of other blind people. I strongly felt that I must give the others what I had gained from my teacher. And why was Helen proud? Helen શા માટે પ્રાઉડ હતી? એને ગર્વ શેનું હતું? કઈ વાતનો એને ગર્વ હતો? ઈઝી છે, બેઠે બેઠું ઉપાડવાનું છે. Helen was proud because she became the first deaf blind person to earn a Bachelor of Arts degree. Helen was proud because she was the first deaf blind person to earn a Bachelor of Arts degree. Easy. ચલો next. What was the goal in Helen's life? હેલનના જીવનમાં ગોલ શું હતો? એને શું નક્કી કર્યું હતું? એનું ધ્યેય શું હતું? તો હશે, જુઓ. My prime goal in my life was to spread awareness. અહીંથી આવશે. The goal in Helen's life was, આવી રીતે સ્ટાર્ટ કરજો. The goal in Helen's life was to spread awareness regarding the poor, neglected state of blind, their innate abilities and their inspiration. તો આ છે તમારા સેકન્ડ ક્વેશ્ચનનો આન્સર. ગોલની આગળ ધ મૂકજો કારણ કે ક્વેશ્ચનમાં છે, અને ઇન માય લાઈફ, માયનું શું થઈ જશે? હેલન્સ લાઈફ. બરોબર? બાકી બેઠે બેઠું છે તો હું નથી લખતો. નેક્સ્ટ. હેલન હેડ ટુ રેઝ ફંડ્સ. એ પણ મને લાગે છે બેઠે બેઠું આવશે કારણ કે વાક્ય અધૂરો છે અને પૂરું કરવાનું છે. આઈની જગ્યાએ હેલન હેડ ટુ રેઝ ફંડ્સ not only to sustain a living for myself but also to start projects to remove darkness and miseries from the lives of other blind people. તો આ છે તમારા થર્ડ ક્વેશ્ચનનો આન્સર. લાગે છે એટલો અઘરો નથી, તમે જોઈ શકો છો બેઠે બેઠું મળી જાય છે. અને લાસ્ટ. હેલન સ્ટ્રોંગલી ફેલ્ટ ધેટ. હેલનને સ્ટ્રોંગલી એવું લાગતું હતું કે સી, આઈનું શું થશે? સી મસ્ટ, અહીંથી આ ફોર્થ, સી મસ્ટ ગીવ ધ અધર્સ વોટ, આઈનું શું થશે? સી હેડ ગેઇન્ડ ફ્રોમ, માયનું હર ટીચર એન. સમજાણું? 3 ચેન્જ થયા. આઈની જગ્યાએ સી મૂક્યું છે, બાકી કંઈ નથી કર્યું, અને માયની જગ્યાએ હર કરી નાખી.
તો આ તમારો 4th ક્વેશ્ચન નો આન્સર. બહુ ઈઝી. તો આ પણ કમ્પ્લીટ અને લાસ્ટ પેરેગ્રાફ આપણો, ત્યારબાદ પૂરું થશે આ વિડીયો. અને ટ્રાય કરજો કે આ 4 ક્વેશ્ચન મારાથી પહેલા તમે સોલ્વ કરી શકો. Then came a dark cloud in my sky. I was deeply concerned about that. My teacher's eyesight was worsening day by day. As a result, she could not see clearly. She was brave enough to fight against her problems, but I was sorry because she did not heed to her problems of her eyes. Instead, she continued to help me. At last, my teacher lost her eyesight completely and became blind by the year 1935. She sacrificed her eyesight for me. What a great sacrifice it was. If she had not supported and encouraged me to learn, I would not have enjoyed the beauty of the world. I cannot think myself apart from her. My heart always speaks, I love you, teacher. Chapter complete થાય છે. Why was Helen worried? Helen શા માટે ચિંતિત હતી? હેલન ચિંતિત હતી કારણ કે, કન્સર્ન્ડ એટલે ચિંતિત, કારણ કે એના ટીચર્સ, હર ટીચર્સ આઈસાઇટ વોઝ વર્સનિંગ ડે બાય ડે. બસ એટલું જ આવશે ને? બસ. હેલન વોઝ worried because her teacher's eyesight એટલે નજર, દ્રષ્ટિ, was worsening day by day. And she could not see clearly. એ પણ લખી નાખી. ચલો, and she could not see clearly. બરોબર? એટલે હેલન ને બહુ ચિંતા થતી હતી. Why does Helen say that her teacher sacrificed her eyesight for her? હેલન એમ શા માટે કહે છે કે એના ટીચરે એના માટે પોતાની દ્રષ્ટિ ગુમાવી? તો હેલન એમ કહે છે કારણ કે she did not heed to her problems of her eyesight. heed એટલે ધ્યાન રાખ, સંભાળ લેવી, કાળજી લેવી. તેણે પોતાની આંખની જે તકલીફ હતી એની કાળજી લીધા વગર હેલનને ભણાવવાનું ચાલુ રાખ. એટલે એને એમ લાગે છે કે એના ટીચરે પોતાના માટે પોતાની દ્રષ્ટિ ગુમાવી. હેલન ડઝ નીકળી જશે, સે નું સેઝ થશે. says that her teacher sacrificed her eyesight for her, એટલે કે હેલન, because she did not heed to her problem of her eyes and continued to help Helen. સમજાયા કેવી રીતે કર્યું બધું? અઘરું જરાય ન હતું. તેણીએ પોતાની આંખની તકલીફને જરાય પણ ધ્યાનમાં ન લીધું અને તે હેલનને ભણાવવાનું ચાલુ રાખ્યું, હેલનને મદદ કરવાનું. If Miss Sullivan had not supported and encouraged Helen to learn, વાક્ય પૂરું કરો. જો મિસ સુલિવને સપોર્ટ ન કર્યું હોત હેલનને તો આ રહ્યું. If she had not supported and encouraged me to learn, I would not have enjoyed the beauty of the world. I ની જગ્યાએ શું થઈ જશે?
સી થઈ જશે અથવા હેલન થઈ જશે. આઈ ની જગ્યાએ હેલન. સમજ્યા? હેલન અથવા સી પણ લખી શકો ને પછી પૂરું કરી નાખશો. તો આ તમારો આન્સર. કયો આન્સર? થર્ડ. ઓકે. અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, which sentence shows that Helen was very close to her teacher? હેલન એના ટીચરની ખૂબ નજીક હતી. એમ કયા વાક્ય ઉપરથી ખબર પડે છે? તો આ રહ્યું, I cannot think myself apart from her. This sentence shows that Helen was very close to her teacher. લાસ્ટ છે તો લખી નાખીએ. I cannot think, વાક્ય બેઠે બેઠું લખવાનું છે એટલે અવતરણ ચિહ્નમાં લખશું. I cannot think myself apart from her. Apart from એટલે અલગ, તેમનાથી અલગ હું મારી જાતને નથી વિચારી શકતી. This sentence shows that Helen was very close to her teacher. Finish. તો 12 ફકરા આપણે શીખ્યા, સમજ્યા, શું ચેન્જીસ કર્યા, કેવી રીતે ચેન્જીસ કર્યા, ક્વેશ્ચનનો યુઝ કેવી રીતે કર્યો આન્સર લખવા માટે, આ બધું જ ડિટેલમાં આપણે ભણી રહ્યા છીએ. મને ખરેખર બહુ ચિંતા થાય છે કે તમે લોકો આ બધું શીખો છો કે પછી ઉપરથી જવા દો છો. જો રિસ્ક નહીં લેતા, ઘણા બધા કોમ્પ્રિહેન્શન પૂછાશે. માત્ર પહેલા 10 ક્વેશ્ચન જ નહીં, વચ્ચે વચ્ચે ઘણી એક્સરસાઇઝ હશે જેમાં ફકરામાંથી જવાબ શોધવાના હશે અને એ બધામાં તમને આ બધા નિયમો જોઈશે, કેવી રીતે થાય છે, પ્રેક્ટિસ જોઈશે. ઓકે, તો અહીં આપણો સેકન્ડ પાર્ટ કમ્પ્લીટ થયો. નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાય પોથીનો થર્ડ પોઈન્ટ, જેમાં ગ્રામરના બધા જ ટોપિક આવી જશે, એ ક્લિયર કરશું એટલે આપણો ચેપ્ટર કમ્પ્લીટ થશે. તમે મહેનત કરતા રહ્યો, શીખતા રહ્યો. ઓલ ધ બેસ્ટ.